श्री कुंभ सहित उमायै नमस्कार शिव पार्वती जय। ओम आदि आचार्य श्री अयोध्या प्रसाद जी महाराज की जय। अने 500 परमहंसोनी जय। अपने जे अभिषेकना यजमान ने मुक्ति यजमान छे એમના દ્વારા શાસ્ત્રોક્ત રીતે ગણપતિ પૂજન, કળશ સ્થાપન, જનમંગલના પાઠ વગેરે આપણે કરવાના છે, તો બહેનોને ખાસ વિનંતી કે વાતો પછી કરજો અને શાંતિ રાખી અને પ્રસંગી વિજેતાનો આપણે લાભ મળજો। સૌને જય સ્વામિનારાયણ। 2 મિનિટ સ્વામિનારાયણ મહામંત્રની ધૂનની સાથે આપણે પ્રસંગની શરૂઆત કરીએ છીએ। તો વાતો કર્યા વગર તાળી પાડી અને મારી સાથે જૂનને બોલજો પ્લીઝ। સ્વામી નારાયણ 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 સ્વામી ના
બસ હવે અહીંથી આગળ કોઈ જશો ના લેડી અમે તે કંટ્રોલ કરી હા હું છું ના પડાય કોઈ નહીં એટા હા સુખી વાત છે બધું ફેરી રાખી લાઈન લઈને કે ઉતારો બસ હવે અહીંથી આગળ ઉભરા છો કે अथ पंचामृत स्नानं समर्पयामि पयदधि सहित द्रुत सहित तथा च मधु सहित शर्करा स्नानं समर्पयामि यथा मिलित सुचार द्रव्ये पंचामृत स्नानं समर्पयामि पंचामृत स्नानान्ते शुद्धोदक स्नानं समर्पयामि शुद्धोदक स्नानान्ते आचमनीयं समर्पयामि अथ पयस्नानं समर्पयामि कामधेनु समुद्भूतं सर्वेषां जीवनं परमं यज्ञांग देवताहार शुद्धोदक स्नानान्ते आचमन्यं समर्पयामि दधिस्नानं समर्पयामि दधिस्नानान्ते शुद्धोदक स्नानं समर्पयामि शुद्धोदक स्नानान्ते आचमनीयं समर्पयामि अथ द्रुतस्नानम् नवनीत समुद्भूतं सर्वसंतोषकारकं द्रुततुभ्यं प्रदयास्मि द्रुतस्नानं समर्पयामि द्रुतस्नानान्ते शुद्धोदक स्नानं समर्पयामि शुद्धोदक स्नानान्ते आचमनीयं समर्पयामि अथ मधुस्नानम् सर्वपुष्पसमुद्भूतं मधुराम्लसुस्वादु मधुरं मधु सर्वतेजपुष्टिकरं मधुस्नानार्थमानिते ॐ साङ्गाय सपरिवाराय भगवते श्रीस्वामिनारायणाय नमः मधुस्नानं समर्पयामि मधुस्नानान्ते शुद्धोदकस्नानं समर्पयामि शुद्धोदकस्नानान्ते आचमनीयं समर्पयामि शर्करास्नानं मलापहारिका दिव्यं शर्करास्नानार्थं समर्पयामि ॐ साङ्गाय सपरिवाराय भगवते श्रीस्वामिनारायणे नमः शर्करास्नानं समर्पयामि शर्करास्नानान्ते
शुद्धोदक स्नानं समर्पयामि अने शुद्धोदक स्नानांते आचमनीयं समर्पयामि। मलया परिवाराय भगवते श्री संभूतं चंदनाभिजितं गंधोदक स्नानं समर्पयामि गंधोदक स्नानांते शुद्धोदक स्नानं शुद्धोदक स्नानं समर्पयामि। गणपतये नमः। काले कुंकुम तिलकं कुर्वन्ती वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देवो सर्वकार्येषु सर्वदा यज्ञोपवीतं निवेदयामि यज्ञोपवीतान्ते पुष्पमालां समर्पयामि पुष्पमालान्ते मोदकाय नैवेद्यं रघुपति प्रिय भक्तं वातजातं नमामि मनोजवं मारुततुल्य वेगं जितेन्द्रियं बुद्धिमतां वरिष्ठं वाताभिजं वानरयुतमुख्यं श्रीरामदूतं शरणं प्रपद्ये। ओम अंजनाय विद्महे वायुपुत्राय धीमहे महाबलाय। ओम से तुलसी दला द्वारा निर्मित पुष्पमालां समर्पयामि मंत्र पुष्पांजलिं समर्पयामि श्रीवासुदेव विमलामृतां वासं नारायणं नरकनारायण नामदेव विद्महेव चतुर्भुजं च मम भक्ति धर्म शरणं प्रपद्ये। आरार्तिकं समर्पयामि भगवते श्री स्वामी नारायणाय नमः। आरार्तिकं यजमानों बीच में ऐसी आरती कर दो प्लीज। जय सहज गुरु हमारा मन हमें आपने कोई भेद मानता नहीं तो आज बजू ना वीसा ना हो ना वर्षी हो पी
एक आनंद भी है बच्चों में। तो अलग अलग विस्तार थी, अलग अलग प्रांत थी, આજે જો આપણે એકત્રિત થયા હોય તેના પાછળનું કારણ માત્ર ને માત્ર જ્ઞાન દેવું છે। આપણું પરિવાર છે, દેશના ગુજરાતના અલગ અલગ ખૂણેથી આપણે બધા એમના ભેગા થયા, આપણે કેટલા ભાગ્યશાળી છે કે અહીંયા આવ્યા પછી પણ આપણને ભગવાન મળ્યા છે, બહુ ભાગ્યશાળી। ગઈકાલે રાત્રે અમે મોડી સુધી હરિભક્તો સાથે બેઠા હતા ત્યારે જ વાત થઈ, છેક દુનિયાના છેડે આપણું મંદિર છે, પણ એ આપના બધાની નિષ્ઠા છે, આપના બધાના દેવ પ્રત્યેનો પક્ષ છે જેના થકી આ મંદિર ઊભું થયું છે। અને હવે આપણી જવાબદારી થાય છે કે આપણે 3 વર્ષ તો ઉજવ્યા મંદિરના, આમ જોવા જઈએ તો 1 જ વર્ષ આચાર્ય પદની સ્થાપના કરી, એના પછી સંતો હરિભક્તો શાસ્ત્રો મંદિરો આ બધું આપણું એક પરિવાર છે। અને ત્યાં સુધી આપણે બધાએ ભેગા થઈને મહારાજની આજ્ઞામાં રહીને ભગવાને આપણને જે 212 શ્લોકની શિષ્યપદ્રી આપી કે 273 વચનામૃત છે કે પછી સત્સંગી જીવન સત્સંગી પોષણ આદિ શાસ્ત્રોમાં મહારાજે જે આપણને આજ્ઞા કરી છે, મહારાજે જે રીતે આપણને એમના સ્વરૂપનો મહિમા સમજાવ્યો છે એ જ્યાં સુધી નહીં સમજીએ ત્યાં સુધી આપણે સત્સંગ ગમે તેટલો કરી દઈશું પણ એ મહિમા નહીં હોય સત્સંગનો ત્યાં સુધી કોઈ અર્થ। ભગવાન આપણે જેવા ઓળખ્યા છે એવા ને એવા આપણે ભાવી પેઢી આપણી જે છે આપણા દીકરા દીકરીઓ છે એમને ઓળખાવાના છે। અને નિષ્ઠા પાકી કરવાની, નિર્ણય દેવ પ્રતિની આપણે નિષ્ઠા પાકી રાખવાની। હમણાં જ સ્વામી વાત કરી અભિષેક સ્વામીએ કે મહારાજે જે નારાયણદેવની ચિત્ર પ્રતિમા વાળી મૂર્તિ એ ખાલી અમદાવાદ દેશના હરિભક્તો પૂરતી નથી આવતી, બંને દેશના હરિભક્તોને આજ્ઞા કરી છે કે આ નારાયણદેવ આપને આપની પૂજામાં રાખવાના છે અને એને પૂજવાના છે। અને મહારાજે જે નારાયણદેવનું પ્રાધાન્ય પણ અને મહિમા કીધો છે, પાછમાં જઈને જયારે નારાયણદેવને પધરાવ્યા ત્યારે ઉમરે ઉભા રહીને તમે ભગવાન જાતે બોલ્યા કે મારામાં અને નારાયણદેવમાં કોઈ પણ ભેદ માનવો નહીં। અને ઘણા બધા મળશે આવી કલ્પના કોઈ નહીં કરી હોય, પરંતુ જયારે પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રીએ આ ગામમાં પગ મૂક્યા તે દિવસથી જે વસ્તુ દુર્લભ હતી એ વસ્તુ આપણા માટે સુલભ થઈ ગઈ। તો આવા નાના બાળકોના કેવા મોટા ભાગ્ય છે કે તમને તમે જ્યારે આવા નાના હતા ત્યારે પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રી કે ધર્મકુળના વડોદરાને તમથી કરાવવાનો તમને મોકો નથી મળ્યો। આ બાળકો કોણ જાણે કયા લોકમાંથી આવ્યા હશે, કયા ગામમાંથી આવ્યા હશે કે એમને આવી ઉંમરે આવું સુંદર સદભાગ્ય સાંપડ્યું છે। તમે જે કંઠી ચડી છે રોજ સવારે આ કંઠીને આમ સ્પર્શ કરી અને હાથ ડાળવાના રોજ સવારે, હા રોજ સવારે કંઠી ચાલી ના ખાતા કરે